સુરતના અમરોલીમાં લગભગ 3 દિવસ પહેલા ગુજરાત હાઉસિંગ બોર્ડ રિલાયન્સ નગર સોસાયટીના ઘર નંબર 409માં પ્રમુખ ક્રિએશનમાં 2.13 લાખની ચોરી થઈ હતી. ચોરો ઓટો રિક્ષામાં આવેલા હોવાનું અને રેકી કરતા સીસીટીવીમાં કેદ થઈ ગયા હતા. ચોરીની ઘટના બાદ પોલીસે ચારેય દિશામાં તપાસ હાથ ધરી આરોપીઓની શોધખોળ શરૂ કરી હતી. આ ઘરફોડ ચોરીના ગુનાને પોલીસે ગણતરીના દિવસોમાં ઉકેલી 7 આરોપીઓને રોકડ અને મુદ્દામાલ સાથે પકડી પાડ્યા છે. પોલીસે જણાવ્યું હતું કે પોલીસે સીસીટીવી કેમેરાની મદદથી તમામ આરોપીઓની ઓળખ કરી પકડવામાં સફળતા હાંસલ કરી છે. પ્રમુખ ક્રિએશનમાં રેકી કરી ચોરોએ 2.13 લાખની ચોરી કરી ભાગતા ફરતા હતા. આ ગુનામાં પોલીસે ચોરીમાં વપરાયેલી ઓટો રિક્ષા નંબર GJ05AV2188 જેની કિંમત ₹70,000 મળી કુલ ₹2,13,100નો મુદ્દામાલ કબજે કરી પોલીસે આગળની તપાસ હાથ ધરી છે. હિંમતભાઈ બચુભાઈ પાંડવે જણાવ્યું હતું કે ચોરો કારખાનામાંથી સ્ટોન ચોંટાડેલ લેડીઝ ડ્રેસ મટીરિયલ્સ નંગ ₹240,84,800 તથા નાની મોટી અલગ અલગ વજનની સ્ટોન ભરેલી પ્લાસ્ટિકની થેલીઓ નંગ 70 કિંમત ₹38,300 તથા હરેકૃષ્ણ કંપનીનું હોટ ફિક્સ મશીન ₹20,000 મળી કુલ કિંમત ₹2,00,000થી વધુની ચોરી કરી ભાગી ગયા હતા. જોકે આખી ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ હતી.